હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે ઘરમાં રહેલી સિમ્પલ 4 સામગ્રીનો ઉપયોગ કરી અને બજારમાં મળતા મોંઘા ક્રીમને ટક્કર મારે ને એવું ફેસ ક્રીમ તૈયાર કરવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે પોલ્યુશનના જમાનામાં તમે બહાર નીકળો ને એટલે બહારની ડસ્ટ તમારા સ્કિન ઉપર ચોંટી જતી હોય છે. અને જો ફ્રેન્ડ્સ તમારી સ્કિન ડલ થઈ જતી હોય, સ્કિન પર કાળા ધબ્બા થતા હોય કે પિમ્પલ્સ થતા હોય તો આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આ ક્રીમ છે. તો ગ્લોઈંગ ફેસ ક્રીમ બનાવવા માટે અહીંયા ઘરમાં રહેલી સિમ્પલ ચમચીના માપથી હું 4 ચમચી ચોખા લઉં છું. તો ફ્રેન્ડ્સ, ચોખા કેવા ઉપયોગમાં લેવા એ તમને પ્રશ્ન થતો હોય ને તો તમે ભાતમાં ઉપયોગમાં લેતા ચોખા પણ લઈ શકો છો અને ખીચડિયા ચોખાનો ઉપયોગ પણ કરી શકો છો. તો કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી અને તમે આ મસ્ત ક્રીમ તૈયાર કરી શકો છો. તમે બજારમાંથી ચોખા લાવો ને એટલે ચોખા ઉપર પાવડર લાગેલો હોય છે અને ઘરે આવ્યા પછી પણ આપણે ચોખા ઉપર કાં તો તેલ લગાવતા હોઈએ છીએ અને કાં તો પછી બોરિક પાવડર લગાવતા હોઈએ છીએ. તો આ ચોખાને આપણે 3 થી 4 પાણીથી એકદમ સારી રીતે ધોઈ લેવાના છે, કારણ કે આ ક્રીમ આપણે ફેસ માટે બનાવી રહ્યા છીએ. તો અહીંયા તમે જુઓ, હાથેથી ચોળ્યા ને એટલે ચોખામાં રહેલો પાવડર દૂર થતાં પાણી ડોળું થઈ ગયું છે. નવરાત્રિ આવે, કોઈ ફંક્શન આવે કે પછી ઘરે કોઈ પ્રસંગ હોય, તરત જ આપણે ફેશિયલ કરાવવા માટે પાર્લરમાં દોડી જતા હોઈએ છીએ. પાર્લરમાં એક તો એપોઇન્ટમેન્ટ લેવાની, વધારે સમય આપવાનો અને અઢળક પૈસા પણ ખર્ચ કરવાના. પણ ફ્રેન્ડ્સ, આ ગ્લોઈંગ સ્કિન ક્રીમ તમે તૈયાર કરશો ને તો પાર્લરના મોંઘા ખર્ચાથી બચી જશો અને તમારો ચહેરો એકદમ મસ્ત અરીસા જેવો ચમકી જશે. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આ 3 વખત પાણીથી મેં ધોઈ લીધા છે અને આ પાણી આપણે ચોખામાં ઉમેરીએ ને તો પાણી એકદમ ચોખ્ખું છે. આ રીતે ચોખ્ખું પાણી થઈ જાય ને ત્યાં સુધી ચોખાને ધોવાના છે. ચોખા આપણે 4 પાણીથી ધોઈ લીધા છે. હવે એમાં આપણે માટલાનું ચોખ્ખું પાણી ઉમેરી દેશું અને આ ચોખાને 10 મિનિટ પલળવા દેશું. 10 મિનિટ પછી અહીંયા જુઓ કે ચોખા સરસ પલળી ગયા છે. હાથેથી તમે મેશ કરો ને તો ચોખા આ રીતે મેશ થવા માંડ્યા છે. હવે આ ચોખા આપણે બાફી લેશું. ગેસ પર એક વાસણ મૂકેલું છે, એમાં પાણી ઉમેરી દઈશું. પાણી પ્રમાણસર જ ઉમેરવાનું છે. આ ચોખા બાફેલું પાણી આપણે કાઢવાનું નથી. આપણે 4 ચમચી ચોખા સામે 1 કપ જેટલું પાણી ઉમેરેલું છે. પાણી ગરમ થઈ ગયું છે તો પલાળી રાખેલા ચોખામાંથી પાણી અલગ કરી લીધું છે અને એ ચોખા આપણે પાણી સાથે ઉમેરી દઈશું. આ ચોખા બાફવામાં ગેસની ફ્લેમ બિલકુલ વધારવાની નથી. એકદમ ધીમા ગેસે આ ચોખા આપણે બાફવાના છે. હવે અહીં આપણા ચોખા બફાઈ રહ્યા છે. આ ચોખા સાથે એક એવી વસ્તુ ઉમેરશું કે તમે ફેસ ઉપર આ ક્રીમ લગાવશો ને એટલે એકદમ શાઇની તમારો ચહેરો થઈ જશે. તો એ વસ્તુ છે કેસર. તમે જાણો જ છો કે કેસર આપણી સ્કિન માટે કેટલું ફાયદાકારક છે. તો કેસરને આપણે થોડા તાતણા બફાતા ચોખા સાથે ઉમેરી દઈશું. તમારી પાસે કેસર ના હોય તો કેસરની જગ્યાએ તમે ઘરમાં રહેલી એક સિમ્પલ વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો. એ હું તમને આગળ જણાવી દઈશ. થોડું કેસર ઉમેરતા જ તમે કલર જોઈ શકો છો કે એકદમ મસ્ત કલર આવી ગયો છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને ચોખા બાફશો ને એટલે ચોખાનો પૂરેપૂરો દાણો સરસ બફાઈ જશે અને પરિણામે તમારું ક્રીમ એકદમ સ્મૂધ તૈયાર થશે. ચોખા બાફવા મૂક્યાને 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. વધારે અડધા કપ પાણીની જરૂર પડેલી તો મેં અડધો કપ પાણી વધારે ઉમેરી અને ચોખા બાફી લીધા છે. અહીંયા તમે જુઓ કે ચોખા એકદમ સરસ બફાઈ ગયા છે અને ગળી ગયા છે. આપણે આવી રીતે ચોખા બાફવાના છે, સાવ ગળી જવા જોઈએ. હાથેથી મેશ કરીએ ને તો ચોખાનો દાણો સરસ મેશ થઈ જવો જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તમે ઈચ્છો તો આ ચોખાને મિક્સરમાં પીસી શકો છો, પણ ગરમ ચોખા મિક્સરમાં પીસશો તો મિક્સર ગરમ થઈ જશે. એટલે આપણે સીધો અને સરળ ઉપાય જોઈએ તો બ્લેન્ડર જ છે. બ્લેન્ડરથી આ ચોખા છે ને સરસ ક્રશ કરી લેવાના છે. આ ચોખાને આપણે ગરમ ગરમ જ ક્રશ કરવા પડશે. ઠંડા થશે ને તો ચોખા વધારે થીક થઈ જશે. આમાં ફરી પાછું પાણી નથી ઉમેરવાનું, એટલે ગરમ ચોખા આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું. ચોખા ક્રશ કરવામાં બ્લેન્ડરનો ઉપયોગ કરતાં પહેલાં બ્લેન્ડરને એકદમ સારી રીતે ધોઈ લેવાનું, કારણ કે આપણે કિચનમાં અનેક વખત બ્લેન્ડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આ ક્રીમ આપણે ફેસ માટે તૈયાર કરીએ છીએ. એટલે બ્લેન્ડર પણ સારી રીતે ચોખ્ખું કરી અને પછી જ આપણે ચોખામાં ફેરવવાનું છે. અહીંયા તમે જુઓ કે ચોખા એકદમ સ્મૂધ પીસાઈ ગયા છે. જે ક્રશ કરેલા ચોખા છે ને એને આપણે એક વખત ગાળી લેશું.
એના માટે અહીંયા મેં આ રીતે ગળણી લીધેલી છે, જે આ રીતે ડબલ પડવાળી છે. આ ફેસ ક્રીમ બનાવવા માટે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરો એ બધું એકદમ નીટ એન્ડ ક્લીન હોવું જોઈએ. એક બાઉલ ઉપર આ ગળણી રાખશું અને ક્રશ કરેલા જે ચોખા છે ને એ આપણે ગળણીમાં લઈ લેશું અને આ રીતે સરસ ગાળી લેશું. આવું કરવાથી બે ફાયદા થશે. એક તો તમારું ક્રીમ એકદમ સ્મૂધ તૈયાર થશે અને જે આ વધારાનો પાર્ટ હશે ને એનો પણ તમે ઉપયોગ કરી શકશો. અને એનો ઉપયોગ કઈ રીતે કરશો ને એ પણ હું તમને હમણાં જણાવી દઉં. અહીંયા ચોખાની પેસ્ટ મેં ગાળી અને તૈયાર કરી લીધી છે. અને જે આ મોટો ભાગ છે ને એ જો તમારે ખીર બનાવવી હોય તો આની સાથે થોડું દૂધ અને ખાંડ ઉમેરી અને તમે ખીર તૈયાર કરી શકો છો. અને તમારે ફેસ ઉપર લગાવવું હોય ને તો બેસ્ટ ઓપ્શન છે. આને તમે ઓપ્ટન તરીકે ઉપયોગ કરી શકો છો. તમારી ઓઇલી સ્કિન હોય ને તો ફેસ ઉપર લગાવી થોડી વાર રહેવા દેવાની અને પછી ફેસ તમે ધોઈ નાખશો ને એટલે એકદમ સરસ ચમકીલો ફેસ થઈ જશે. હવે તમારી ઈચ્છા છે કે તમારે ખીર બનાવવી છે કે ઉપટન તરીકે ઉપયોગમાં લેવું છે. ગાળી લીધા પછી અહીંયા તમે જુઓ એકદમ સ્મૂધ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બજારમાંથી મળતું ક્રીમ હોય છે ને એવું મસ્ત આ ક્રીમ જેવું તૈયાર થઈ ગયું છે. હવે આની સાથે ઉમેરશું આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ. આ કેપ્સ્યુલ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જશે. તો અત્યારે આપણે 2 કેપ્સ્યુલ ઉપયોગમાં લેશું. અને સાથે 1 ચમચી આપણે નાળિયેરનું તેલ ઉમેરશું. નાળિયેરનું તેલ અને વિટામિન ઈ આપણે પેસ્ટ સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે હની ઉમેરશું. હની પણ સ્કિનને ગ્લો કરવામાં ખૂબ જ મદદરૂપ છે. તો 1 ચમચી હની ઉમેરશું. હની પણ એકદમ શુદ્ધ હોય ને એવું જ ઉમેરવાનું. આ સામગ્રી બધી તમે શુદ્ધ ઉમેરશો ને તો જ તમને પૂરેપૂરા બેનિફિટ મળશે. બધી જ સામગ્રી સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ તમે જોયું ને ઘરમાં રહેલી સિમ્પલ 4 સામગ્રીમાંથી જ આપણું આ એકદમ સરસ ગ્લોઈંગ ક્રીમ તૈયાર થઈ ગયું છે. હવે આ ક્રીમનો ઉપયોગ કરીને પણ તમને હું બતાવી દઉં. અહીંયા હું મારા હાથ ઉપર આ ક્રીમ લગાવી રહી છું. તમને ઇન્સ્ટન્ટ ફાયદો બતાવીશ કે આ સ્કિન ઉપર કેટલું ઇફેક્ટ કરે છે. આ રીતે સ્ક્રબ કરીને લગાવવાનું. આ રીતે તમે સ્ક્રબ કરશો ને એટલે ક્રીમ તમારું સ્કિનની અંદર સુધી જશે અને સ્કિન તમારી એકદમ ગ્લો કરશે. અહીંયા માત્ર 1 જ મિનિટ સુધી મેં આ ક્રીમ હાથ ઉપર લગાવ્યું છે. હવે હાથ વોશ કરીને તમને હું બતાવી દઉં. અહીંયા મેં હાથ વોશ કરી લીધા પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે એકદમ ચોખ્ખો હાથ થઈ ગયો છે. એવું નથી કે આ ક્રીમ તમે ખાલી ફેસ ઉપર જ લગાવી શકશો. આ ક્રીમ તમે હાથે, પગે, મોઢે કે ગળે ગમે ત્યાં લગાવી શકો છો. ક્રીમ લગાવી અને તમારે 10 મિનિટ રહેવા દેવાનું છે. પછી સાદા પાણીથી વોશ કરી દેવાનું છે. આ ક્રીમ સાથે આપણે કેસરનો ઉપયોગ કરેલો છે. પણ જો તમારી પાસે કેસર ન હોય ને તો કેસરની જગ્યાએ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. હળદર પણ તમે જાણો જ છો કે સ્કિન માટે કેટલી ફાયદાકારક છે. ફ્રેન્ડ્સ આ ક્રીમ એક વખત બનાવી અને તમે 8 થી 10 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકો છો. એને કઈ રીતે સ્ટોર કરવું તો એ જોઈ લઈએ. તો અહીંયા આપણે સાફ કાચની બોટલ લીધેલી છે. તો કાચની બોટલમાં આ ક્રીમ ભરી દેવાનું. આ રીતે કાચની બોટલમાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરવાનું. ફ્રીજમાં રાખ્યા પછી તમને એવું લાગે કે આ ક્રીમ થોડું થીક થઈ રહ્યું છે, જ્યારે તમે યુઝ કરો ને ત્યારે થોડું કોપરાનું તેલ મિક્સ કરી દેવાનું અને કાં તો થોડું હની મિક્સ કરી દેવાનું અને પછી તમારે ઉપયોગમાં લેવાનું. તો ફ્રેન્ડ્સ આ ક્રીમ એક વખત બનાવો, ચોક્કસ તમને બધાને પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ આજનો આઈડિયા તમને કેવો લાગ્યો? પાર્લરના મોંઘા ખર્ચથી બચો અને ઘરે તમે આ રીતે જ ફેસ ગ્લોઈંગ ક્રીમ તૈયાર કરો. અને હા ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આ ક્રીમ નાનાથી મોટા બધાને ખૂબ જ ઉપયોગમાં આવે એવી છે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.